છેલ્લા ત્રણ દિવસથી હેડલાઇન્સમાં રહેલો ધોતારો ધનજી ઉર્ફે ઢબુડી માતા કે જેમને આગોતરા જામીન માટે ગાંધીનગર હાઈકોર્ટમાં અરજી કરી, પરંતુ આ સાથે જ એક પત્રકારે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અત્યાર સુધી કોઈપણ પ્રકારની એફઆઈઆર નોંધવામાં નહોતી આવી, જેથી પોલીસને કાયદાને લઈને તકલીફ થતી હતી. પેથાપુર પોલીસ સ્ટેશનમાં હાલ તો ફરિયાદ દાખલ થઈ છે, જેને લઈને હવે કાયદાકીય રીતે ધુતારા ધનજીને શોધવામાં આવશે. જોકે જ્યારથી તેની આ કરતૂતો બહાર આવી છે ત્યારથી તે ફરાર છે. ગાંધીનગરમાં ધનજી ઓર સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. પેથાપુર પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ દાખલ કરાઈ છે. એક પત્રકાર સાથે ફોનમાં વાતચીત બદલ તેણે પત્રકારને ધમકી આપી હતી અને તેના અંતર્ગત પત્રકારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. હા જી, ઢબુડી માતા ઉર્ફે ધનજી ઓઢવાળું જે પ્રકરણ છે એ બાબતે જીએનએસ ન્યૂઝ ચેનલ છે એના પત્રકાર છે કાર્તિક કુમાર જાની, એને 29 તારીખે બપોરે એના મોબાઈલ ઉપર ફોન આવેલો કોઈ પ્રવીણભાઈ પરમાર સુરેન્દ્રનગર એમના નામે, અને એમણે એમને ધમકી આપી કે આ ઢબુડી માતા વિરુદ્ધ તમે કોઈ પુરાવા વગર ન્યૂઝમાં બતાવી રાખો છો, તો એમ કરીને ધમકી આપી અને યાર બીભસ વર્તન કર્યું. એ અંગે એમણે ફરિયાદ આપતા આજે પેથાપુર પોલીસ સ્ટેશનમાં આઈપીસી 504-507 તળે ગુના નંબર 89/19 ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પીએસઆઈ પેથાપુર શ્રી એનુલકર કરી રહ્યા છે. મેં જ્યારે ધનજીવોડ વિશે મીડિયામાં લખ્યું હતું એ વખતે ધનજીવોડના જે અંગત સેવક ગણાતા ભરત લેઉવા અને પ્રવીણ પરમાર દ્વારા બે વખતે મને ધમકી આપવામાં આવી હતી, જેથી જાણ મેં ઓફિસ મારા સાહેબને કરતા જેઓએ મને જણાવેલ કે આના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દે. ગઈકાલે ફોન આવેલો અને 27 તારીખ બી ફોન આવેલો, જેથી મેં આજે પેથાપુર પોલીસ સ્ટેશનમાં આના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી. જેવી મને એવી ધમકી આપેલી કે જો તમે અગાઉ આના વિશે કંઈ લખશો તો તમારા ટાટિયા પાટિયા ભાગી નાખવામાં આવશે, આનું પરિણામ સારું નહીં આવે, અને જે ગઢડાવાળા જેને ફરિયાદ નોંધાવી છે મારા વિરુદ્ધ એનું તમે મરણ સર્ટિફિકેટ જોઈ લેજો. આથી મેં આજે પેથાપુર પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર દાખલ કરી. તો પેથાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તો દાખલ થઈ ગઈ છે અને આ ફરિયાદની સાથે સાથે પોલીસ હવે તો હાલ ધુતારા ધનજીને શોધી રહી છે અને ચાંદખેડા તેના નિવાસ સ્થાને નોટિસ લગાવવામાં આવી છે અને આ નોટિસમાં તાત્કાલિક ધોરણે જો ધુતારો ધનજી તેના ઘરે હોય અથવા તો ઘરે આવે તો તે પોતાની જાતને પોલીસ હવાલે કરી દે. આ સાથે સાથે ચાંદખેડાના ધનજીના દીપકુંજ બંગલોમાં નોટિસ લગાવવામાં આવી છે. બોટાદના ભીખાભાઈ માણિયાએ પણ આ બાબતને લઈને અરજી કરી હતી. પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટેનું જે ફરમાન છે તેને લગતી નોટિસ તેના ઘરની બહાર લગાવવામાં આવી છે. ધુતારા ધનજીના ઘરે પોલીસે નોટિસ લગાવી, પેથાપુર પોલીસે ધનજીના ઘરે નોટિસ લગાવી છે, ચાંદખેડામાં ધનજીના દીપકુંજ બંગલોમાં નોટિસ લગાવી. તો ધુતારા ધનજીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. બાધા લેવા આવનાર મહિલાઓની પરીક્ષા લેવાતી, મોઢામાં ચપ્પલ નંખાવીને પરીક્ષા લેવાતી આ વિડીયો વાયરલ થતા ગ્રામજનોએ ધનજીને બહાર કાઢ્યો. 24 કલાક પાસે ધુતારા ધનજીનો આ એક્સક્લુઝિવ વિડીયો. આ વિડીયો પરથી અનુમાન લગાવી શકાય કે લોકો અંધશ્રદ્ધામાં કેટલા ડૂબી જાય છે, જેને લઈને ધુતારા ધનજી જેવા લોકોની દુકાન વર્ષો વર્ષ ચાલે છે. મોઢામાં ચપ્પલ નાખવાથી ના માતાજી પ્રસન્ન થાય છે ના પોતાના મનની ઈચ્છા પૂરી થાય છે, તેમ છતાં હજારો લાખો લોકો આ રીતે તેના દરબારમાં આવતા અને મોઢામાં ચપ્પલ નાખી પરીક્ષા આપતા. એની તો વાત એવી ગપ્પા મારતો હતો કે રાણી એલિઝાબેથ મને બોલાવે છે અને આ વરદાયની માતા તો પથ્થર છે, એને ના પૂજો મને જ પૂજો એવી વાતો એ કરતો હતો, લોકોને બહેકાવતો હતો. પણ હવે આ વરદાયની માતાની વાત અલગ જ છે, આખી જગ જાહેર છે એમનું સત શું છે. રામાયણકાળથી અત્યાર સુધી બધા અનેક પરચાઓ પૂર્યા છે.
તો રૂપાલ ગામથી ઝી મીડિયાનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ઢબુડી માતા ઉર્ફે ધનજી ઓઢના વિવાદનો મામલો. રૂપાલ ગામમાંથી ધનજી ઓઢને અનેક વિવાદોને કારણે ગામની બહાર કાઢ્યો છે. સુવ્યવસ્થિત આયોજન કરી બાધા આપવાના બહાને છેતરપિંડી કરતો હતો. ગ્રામજનો સાથેના ખરાબ વ્યવહાર અને ષડયંત્રને કારણે આ ધનજીને બહાર કાઢવામાં આવ્યો. માનતા લઈ આવતા લોકોને પરિવાર સાથે 11 રવિવાર ભરવાનું કહી છેતરપિંડી કરતો હતો. સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થિત છેતરપિંડીનું નેટવર્ક ચલાવવામાં આવતું હતું. પહેલા લોકોનું નાનું છાપરું હતું, એમના પપ્પાને બધા ગધેડા રાખતા હતા. ગધેડાથી ખેતરમાં રેત પૂરતા અખાડા પડતા, એટલે પછી એ લોકો અહીંયા ઓળખોમાં રહેવાય. આ ઇન્દિરાબેન ગાંધીના ઓળખો આપેલા છે, એમાં લોકો રહેવાયા. પછી ત્યાં એમને ત્યાં ઓળખોમાં અમારા ગામમાં મેદાન પૂરું કરવા માટે અમારે ટસલ થયેલી નહીં ગાતી, ભયનગર ટસલ થયેલી પાછી ત્યાં મંદિર ભાઈ સાફ કરતા સાફ કરાવી દીધું હતું. બીજું અહીંયા અહીંયા રહેવાય, અહીંયા કંઈક ચાલુ કર્યું ધીરે ધીરે એમને કંઈક માતાજીના નામે. થી સાહેબ જે લોકો આવતા હતા ને એને 10 રવિવાર ભરવાને કહેતા હતા બરાબર. અને એના જે માણસો રાખેલા હતા ફોલ્ડરિયા, એ લોકો મોબાઈલ પર લોકોને કોન્ટેક કરતા. તમે સમજ્યા આવી રીતે કોન્ટેક કરવા માટે કે તમારો મોબાઈલ નંબર લઈ લે ચોપડીમથી અને કોન્ટેક કરે. પછી એના જે ફોલ્ડરિયા એના જે માણસો બધા હતા ને અહીંયા રવિવારે હાથર રહેતા હતા. એ લોકો પહેલાં એના જે માણસો હોય તમે બધા બેઠા હોય આવીને કોઈ કોઈ મારા માતાજી આ મટાડી, મારા માતાજી આ મટાડી, એટલે 60 જણાના એ જ માણસ એવા મૂકેલા હતા કે જે પહેલાં એનું જ બોલ બોલ કરે. એટલે જે વસ્તી બેઠી હોય બધી 2-3 હજાર વસ્તી, એમ જ લાગે ને કે બધા માતાજી સાચો છીએ.